Greetings to all the trainees. આઈટી લિટરસીના ઓડિયો લેક્ચરમાં આપ સૌનું સ્વાગત છે. આઈટી લિટરસી એટલે કોમ્પ્યુટર, ઇન્ટરનેટ અને ટેકનોલોજી સંબંધિત કુશળતા. આજના આ આધુનિક યુગમાં આઈટી લિટરસીનું મહત્ત્વ ખૂબ જ વધ્યું છે. ત્યારે સેકન્ડ યરમાં તમને આ મોડ્યુલની શરૂઆત MS પાવર પોઈન્ટથી થાય છે, જેનામાં આપણે કોઈ પ્રેઝન્ટેશન બનાવવા માટેની સ્લાઇડ કઈ રીતે બનાવી એના ઉપર આપણે કોન્સન્ટ્રેટ કરતા હોઈએ છીએ. એનામાં ખાસ કરીને પાવર પોઈન્ટની ફાઇલ કઈ રીતે બનાવવી, કઈ રીતે ઓપન કરવી, ક્લોઝિંગ કઈ રીતે થાય, સ્લાઇડ શો કઈ રીતે શરૂ થાય, એના જુદા જુદા શોર્ટકટ્સ, મેનુ, એના વિશે આપણને જાણવાનું થાય છે. ત્યારબાદ ફાઇલ કન્વર્ઝન અને ફાઇલ રિડ્યુસિંગ એટલે કે ફાઇલના જુદા જુદા જે ફોર્મેટ છે એ ફોર્મેટ કઈ રીતે આપણે ચેન્જ કરી શકીએ. તો એ ચેન્જ કરવા માટે jamjar.com ઉપર આપણે ફાઇલ અપલોડ કરી એ ફાઇલની ફોર્મેટને આપણે અન્ય ફોર્મેટમાં કન્વર્ટ કરી શકીએ છીએ. અને ફાઇલને રિડ્યુસ કરવા માટે પણ આપણે ઓનલાઈન ઘણી એવી વેબસાઇટ્સ છે, દાખલા તરીકે compress2go.com, જ્યાં તમે જુદી જુદી ફાઇલની સાઇઝ પણ ઘટાડી શકો છો. ઘણીવાર આપણને ફાઇલની સાઇઝ ઘટાડવાની જરૂર એટલે રહે છે કે આપણને મર્યાદિત સાઇઝમાં ફાઇલને અપલોડ કરવાનું હોય છે અને એ સાઇઝ વધી જાય તો એ ફાઇલ અપલોડ થતી નથી. એટલે આ બાબત પણ આપણે શીખ્યા. એની સાથે સાથે જે ત્રીજી બાબત અહીંયા તમને આવે છે એ છે ડેટા એન્ડ વેબકાસ્ટિંગ થ્રુ મોબાઈલ. કે ભાઈ આપણે સૌ મોબાઈલ ડેટાનો ઉપયોગ કરીએ છીએ, બ્લૂટૂથનો ઉપયોગ કરીએ છીએ, વાઈફાઈનો ઉપયોગ કરીએ છીએ. તો આ તમામ માધ્યમથી આપણે એક સ્થળે રહેલી ફાઇલને બીજા સ્થળે સ્થાનાંતરિત કરી શકીએ છીએ. એઝ વેલ એઝ આપણે વિડીયો કોન્ફરન્સિંગ પણ આપણા મોબાઈલથી ગૂગલ મીટના માધ્યમથી, ઝૂમના માધ્યમથી કરી શકીએ છીએ. તો આ તમામ બાબત વેબકાસ્ટિંગમાં આવે છે. ત્યારબાદ સર્વર અને ક્લાઉડ કમ્પ્યુટિંગ. સર્વર અને ક્લાઉડ કમ્પ્યુટિંગ એટલે બીજું કંઈ નહીં કે ઓનલાઈન માધ્યમથી આપણે આપણી ફાઇલ વન ડ્રાઈવ ઉપર કે ગૂગલ ડ્રાઈવ ઉપર અપલોડ કરી દઈએ તો કોઈ પણ સ્થળેથી, કોઈ પણ ડિવાઇસમાંથી એ ફાઇલને આપણે એક્સેસ કરી શકીએ છીએ, જેને ક્લાઉડ કમ્પ્યુટિંગ કહેવામાં આવે છે. અને સર્વર એટલે કે મેન કોમ્પ્યુટર, જ્યાંથી અન્ય કોમ્પ્યુટરને માહિતી પૂરી પાડવામાં આવે છે, એને આપણે સર્વર કહેશું. ત્યારબાદ લેંગ્વેજ ટ્રાન્સલેશનને લગતી બાબત આવે છે કે લેંગ્વેજ ટ્રાન્સલેશન પણ આપણા માટે ઘણું ઉપયોગી છે. કે ભાઈ એક લેંગ્વેજમાંથી આપણને જે લેંગ્વેજની સમજણ પડે છે એ લેંગ્વેજમાં આપણે એને ટ્રાન્સફર કઈ રીતે કરીએ, ટ્રાન્સલેટ કઈ રીતે કરીએ. તો એના માટે ગૂગલ ટ્રાન્સલેટર સૌથી બેસ્ટ ઓપ્શન છે કે જ્યાં તમે તમારી આખી ફાઇલને ઇંગ્લિશમાંથી ગુજરાતી કે અન્ય કોઈ લેંગ્વેજમાં ટ્રાન્સલેટ કરી શકો છો. ત્યારબાદ કસ્ટમાઇઝેશન એન્ડ યુઝ ઓફ ઓનલાઈન સીવી એટલે કે ઘણી એવી વેબસાઇટ્સ છે કે જ્યાં તમે બાયોડેટા માટેના જુદા જુદા ફોર્મેટ મેળવી શકો છો અને એ ફોર્મેટમાં તમારી માહિતી ફિટ કરી તમારા બાયોડેટાને તમે વ્યવસ્થિત રીતે તૈયાર કરી શકો છો. અને લાસ્ટમાં તમને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વિશે શીખવાનું થાય છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે માણસની માફક મશીન આપણને સમજી વિચારીને જવાબ આપે, એને આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કહેશું. જેમ કે ગૂગલ આસિસ્ટન્ટ છે. તો આ રીતે તમે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વિશે પણ સમજી શકો છો. તો અહીંયા આપણે આ ઓડિયો લેક્ચરના માધ્યમથી તમામ બાબતોનો સમાવેશ કરી લીધો છે. થેન્ક યુ ટુ બેસ્ટ વિશેસ ફોર યોર બ્રાઇટ ફ્યુચર.